ઈસુનો આભાર, ઈસુની જય. પ્રભુ, તમે અમને ખાતરીથી કહ્યું છે કે જો કોઈ આ પર્વતને કહે કે તું અહીંયાથી ઉઠ અને પડ દરિયામાં, અને જો તને હૃદયમાં શંકા ન હોય પણ તને શ્રદ્ધા હોય કે હું જે કહીશ તે થશે જ, તો એ પ્રમાણે અચૂક થશે જ. અને હું એ જ રીતે બોલું છું. એટલે ઈસુના નામે હું આ વાયરસને શાપ આપું છું. હું તે તાવને શાપ આપું છું. હું તે ઉધરસને અને શરદીને શાપ આપું છું. હું ઈસુના નામે દરેક દુઃખને શાપ આપું છું. જેમ તમે પ્રભુ અંજીરના ઝાડને શાપ આપ્યો અને અંજીરનું ઝાડ એકદમ સુકાઈ ગયું, તે જ રીતે ઈસુના નામે પૂરી શ્રદ્ધાથી હું શાપ આપું છું. શૈતાનનું આ કાર્ય હમણાં જ નષ્ટ થઈ ગયું છે. મેં તેને ઈસુના નામે આ શરીરમાંથી કાઢ્યું છે. જા અને પડ દરિયામાં જે ભગવાને તારા માટે બનાવ્યો છે, અને તું ફરી ક્યારેય પાછો આવીશ નહીં. હું મારા દિલમાં શંકા નથી કરતો, પણ હું માનું છું કે મેં કહ્યું છે તે ચોક્કસપણે પૂર્ણ થશે. તે થયું છે અને હું જે કહું છું તે મેળવીશ જ. એટલે આ મારી શ્રદ્ધાની ઘોષણા છે. ઈશ્વરના નામમાં આ વાયરસ, આ દુઃખ, આ માંદગી મૂળમાંથી મરી ગઈ છે, અને મારું આખું શરીર અને મારા બધા અવયવો સંપૂર્ણ રીતે કાર્યરત છે. તેઓ ઈસુના જીવન દ્વારા ફરીથી શક્તિશાળી કરવામાં આવ્યા છે, અને હું લાંબી તંદુરસ્તી, અભિષિક્ત ભાવનાથી ભરપૂર જીવન પ્રાપ્ત કરું છું. હે મરણ, મારા પર તારી કોઈ સત્તા નથી. હું તને ઠપકો આપું છું. હું તને ઈસુના નામે શાપ આપું છું. ઈસુના નામે હું સંપૂર્ણ તંદુરસ્તી પ્રાપ્ત કરું છું. આમેન અને આમેન અને આમેન.